ગાઈસ વેલકમ ટુ માય બ્લોગ. તો ગાઈસ આજે આપણે લીધી છે બુલેટ. તો બુલેટનું સાઉન્ડ ચેક કરાવું ગાઈસ તમને. આપણામાં લખેલું છે ગાઈસ, એમાં આપણે લખેલું છે બેન પાઇપ. મેં તમને બતાવું ગાઈસ, એનું ખાલી સાઉન્ડ ચેક કરો. હા ને કહેવાય બેન પાઇપ. બેન પાઇપ લખેલો છે ગાઈસ. ગાઈસ એનું સાઉન્ડ ચેક કરો. સાઉન્ડ જો તમે બુલેટનું સાઉન્ડ જો ગાઈસ, ફાયરિંગ. હા બડા બુલેટ ચાલુ કરીને જો ને ગાઈસ, બડા કેવા મહેમાનો આવી ગયા, ખાલી સાઉન્ડ નબળી નહીં. ગાઈસ સાઉન્ડ કેવું લાગતું છે કોમેન્ટ કરજો તમે ખાલી. આજના બ્લોગમાં આટલું જ ગાઈસ, મારી ચેનલમાં. તો ગાઈસ આજના બ્લોગમાં આટલું જ. તો ગાઈસ મારી ચેનલ લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કે બાય બાય.